चलो नाउ प्रोसेस ऑफ इंट्रोस्पेक्शन. तो इंट्रोस्पेक्शन में कोनो डिफरेंट मीनिंग्स टू डिफरेंट पीपल. तो आत्मनिरीक्षण जो ए अलग अलग लोगों माटे एनो अलग अलग मतलब थाय छे फ्रॉम डाइवर्स ऑक्युपेशन. बराबर छे. जो आपने एग्जांपल आया छे कि इन द केस ऑफ अ स्पोर्ट्स पर्सन, धारो के कोई स्पोर्ट्स पर्सन छे, इंट्रोस्पेक्शन में बी कंटेम्प्लेटिंग ऑन द वेरियस मिस्टेक्स में और द हाई पॉइंट्स अचीव्ड बाय हिम ड्यूरिंग द डेज. के आखा दिवस की गेम में एने क्या भूल की अथवा तो क्या हिसाब नहीं. अ डिटेल एनालिसिस ऑफ ऑल द मूव्स इज ऑन एन ओपोनेंट. बराबर. तमाम मूव कई पोते कई नहीं कई सामे वाला कई नहीं बोथ करेक्ट मिस्टेक स्ट्रेटेजी टू काउंटर हाई इंपैक्ट मूव ऑफ राइवल इन फिगर गेम फ्यूचर गेम एक्सेट. तो भाई भविष्य में मारो जो हरीफ है एनी मूव ने तोड़ी पाड़वा माटे हूँ केवी रीते रमीश. બધી વસ્તુ સ્પોર્ટ્સ પર્સન માં આવી. તો ફોર ધીઝ અને આના માટે હી મે રિક્વાયર એક્સટર્નલ ઇનપુટ. એને આવું એક્સટર્નલ ઇનપુટ ની જરૂર પડે લાઈક વિડીયો રેકોર્ડિંગ, સજેશન ફ્રોમ હિઝ કોચ ઓર કેપ્ટન, સાઇટ ઓર ગ્રાઉન્ડ કન્ડિશન એટસેટ્રા. ફોર પ્રોસીડિંગ વિથ ધી ઇન્ટ્રોસ્પેક્શન in addition to a disturbance free environment. To disturbance free environment ma desi ane ene aa introspection aa atma nirikshan karvu joyi. Have a second for a business introspection એટલે શું? તો કે મે બી બ્લોકિંગ ઓર અ સુપર બેડ બિઝનેસ સ્કિલ ઓર ડિસ્પોન્ડન્સી ઓફ અ હેવી લોસ. He may perceive the act as sitting quietly by himself with a bottle of liquor to either selling it or moan over whatever happened in his last business transaction. બરાબર છે. તો સારામાં સારો ધંધો છે એ ઘટી ગયો અથવા તો બંધ થયો તો આ બિઝનેસમેન ઇન્ટ્રોસ્પેક્શન કરે ત્યારે શું કરે? તો કે ભાઈ એક દારૂની બોટલ લઈને બેસી જાય કાં તો સેલિબ્રેટ કરે અને કા જે છે એ શું કરે? તો કે મૂળ એના ઉપર નિશાસો રાખે કે ભાઈ આપણાથી ખોટું થઈ ગયું. પછી ત્રીજું સપોર્ટ સિમિલર સિચ્યુએશન કેન બી વેલ ઇન કેસ ઓફ અ પોલિટિશિયન. તો પોલિટિશિયનના કેસમાં પણ આવું જ થાય. ઓન્લી ઇન હિસ કેસ ધ ઓબ્જેક્ટ ઓફ મેરીમેન્ટ ઓર ડિસેન. તો પોલિટિશિયન માટે દુઃખનું કારણ શું હોય? તો કે મે બી એન ઇલેક્ટોરલ રિઝલ્ટ ફોર વન અપમેનશિપ ઓવર અ પોલિટિકલ મેમ્બર ઓફ ઓપોઝિશન પાર્ટી કરતા એનો આ ઊંચો રહેવો જોઈએ. પોલિટિશિયન ને ધ્યાનમાં જરા છો કે ભાઈ આપણે મેજોરિટી મળે સામે વાળા કરતા આપણને મત અને સીટ વધુ મળવી જોઈએ. ધ ટ્રુ સ્પિરિચ્યુઅલ સીકર, સાચો ધર્મમાં માનવા વાળો વ્યક્તિ, ઓલ્સો એઝ અ કાઇન્ડ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન, એ પણ આત્મનિરીક્ષણ કરે. Which on a higher plane may also be termed as a meditation. And as a dhyan nature, it involves contemplation on the large purpose of life, like it happened in the case of Buddha. Buddha is Mahatma, who was deeply moved towards introspection by seeing the three stages of life. Jivanna tron stage joy, and the kobe dukhi jyana. Buddha is Mahatma. બુદ્ધિ એક જ દિવસમાં જીવનના ત્રણ સ્ટેજ જોયા. વિકિસ્ટ પર્સન, મૃત્યુ પામેલો વ્યક્તિ. બરોબર છે. ઓલ્ડ પર્સન, વૃદ્ધ વ્યક્તિ. અને ડેડ પર્સન. ધીસ લેડ ટુ હિઝ ફાઇનલ સેલ્વેશન એન્ડ ટ્રાન્સપોર્ટેશન ઇન ટુ અ ગ્રેટ શેપ સેમ ફિલોસોફર થિંકર એન્ડ ફાઉન્ડર ઓફ બુદ્ધિસ્ટ રિલિજન. હવે તમે વિચાર કરો કે આ એક વસ્તુ લાઈફના ત્રણ સ્ટેજ એને એક દિવસમાં જોઈએ અને એના હિસાબે એનું રૂપાંતર કેવા થયું? એક મહાન સંત. બરાબર છે. બુદ્ધ છે એ આગળ જતા એક મહાન સંત, એક મોટી વ્યક્તિ, એક મહાન આત્મા જે છે.
એને પોતે બુદ્ધ ધર્મ સ્થાપી દીધો. ઇન્ડિયા એઝ રિલિજિયસ એન્ડ સ્પિરિચ્યુઅલ કેપિટલ ઓફ ધી વર્લ્ડ હેઝ ઇનન્યુમરેબલ ઇન્સ્ટન્સીસ ઓફ ધી અબોવ નેચર. તો આવા ઘણા બધા ઇન્સ્ટન્સીસ ભારતમાં મળી ગયું. એન્ડ કેન બી પ્રાઉડ ઓફ અ હેરિટેજ ઓફ રિચેસ્ટ એન્ડ ગ્રેટેસ્ટ ઓફ એન્સેસ્ટર્સ હુ ટોટ હ્યુમેનિટી. તો જેને માનવતા શીખાઈ ગયો મેથડ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન મેડિટેશન અમોંગ મેની અધર થિંગ્સ. ઓલ ધો ધ મેથડ ટુ બી એડોપ્ટેડ ઇન બોથ કેસીસ, બંને કેસમાં જે મેથડ એડોપ્ટ કરવામાં આવી ગઈ છે એટલે કે મેડિટેશન અને ઇન્ટ્રોસ્પેક્શન, મે અપીયર ટુ બી સિમિલર. એટલે તમે સેમ જ કહી શકો. ધ લેટર એઝ મેન્શન્ડ અબોવ ઇઝ અબાઉટ વન સેલ્ફ. ઇન્ટ્રોસ્પેક્શન એટલે શું? તો કે આપણે જે ખુદ માટે કરવું. જ્યારે મેડિટેશન સિક્સ ધી હાયેસ્ટ ગોલ ઓફ અટેઇંગ ધ યુનિવર્સલ સેલ્ફ બાય કોન્ટેમ્પ્લેટિંગ એન્ડ ફોકસિંગ ધી માઇન્ડ ઓન સમ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ. તો મેડિટેશન ધ્યાન કરવું એટલે શું? તો કે કોઈ પર્ટિક્યુલર વસ્તુ ઉપર કોન્સન્ટ્રેટ કરી અને યુ ડાયવર્ટ હોલ અવર માઇન્ડ ઓન ધેટ પર્ટિક્યુલર ઓબ્જેક્ટ. તો એને કહેવાય મેડિટેશન. ચલો નાવ વી આર ગિવન પ્રોસેસ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન. ચલો તમે બધા બુક અને પેન કાઢી લો. બરોબર છે, બુક એન્ડ પેન પ્રોસેસ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન આપણે ડ્રો કરવાની છે. એક્ઝામમાં પણ થ્રુ અગેન ઇન બી મેનેજમેન્ટ ઓફ સેલ્ફ એન્ડ જ્યાં પણ તમને લાગે યુ કેન ગીવ અ ચાર્ટ, યુ કેન ડ્રો અ ડાયાગ્રામ, ધેન પ્લીઝ ગો ફોર ઇટ. તો આપો ડ્રો કરો. બરોબર, જ્યાં પણ તમને એવું લાગે એ ડાયાગ્રામ ચાર્ટ ગ્રાફ આ બધું ડ્રો કરવાની હેબિટ રાખો. ચલો પ્રોસેસ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન જોઈ જાઓ. ફાસ્ટ એક્સક્યુઝ મી,
five pillars. હવે સેકન્ડ પિલર આપણે જોઈએ. બરાબર, આપણે સી એક્ટિવ પ્રોસેસ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન, લેટ અસ સી ધ સેકન્ડ પિલર. તો સેકન્ડ પિલર છે સેલ્ફ અસેસમેન્ટ. બરોબર છે, સેલ્ફ અસેસમેન્ટ એટલે શું? તો કે સ્વની આકારણી કરવી, ખુદની આકારણી કરવાની છે. વી હેવ ટુ રિયલાઇઝ ઓર વર્ક, વી હેવ ટુ રિયલાઇઝ ઓર વેલ્યુ, કે આપણી વેલ્યુ શું છે. તો ધ મોસ્ટ કોમન ક્વેશ્ચન આસ્ક ટુ ધ કેરિયર કાઉન્સેલર ઇઝ ધીસ વન. તો કેરિયર કાઉન્સેલરને જે સૌથી કોમન ક્વેશ્ચન પૂછવામાં આવ્યો છે એ શું છે? તો આઈ ડોન્ટ નો વોટ આઈ વોન્ટ ટુ ડુ, મને નથી ખબર કે મારે શું કરવું છે. ઇઝ ધેર અ ટેસ્ટ ઓર સમથિંગ ધેટ કેન ટેલ મી વોટ કેરિયર ઇઝ રાઈટ ફોર મી? શું એવી કોઈ ટેસ્ટ કે એવું કઈ છે કે જેનાથી મને ખબર પડે કે મારા માટે કઈ કેરિયર સારી છે? The answer is no. તો આનો જવાબ શું છે? ના, આવી કોઈ ટેસ્ટ નથી. વન કાન્ટ ટેક અ ટેસ્ટ ધેટ વે એઝ ઇટ બાય મેજિક ટેલ અસ વોટ ટુ ડુ વિથ ધ રેસ્ટ ઓફ અવર લાઈફ. આવી કોઈ ટેસ્ટ નથી કે જે આપણને જાદુની જેમ કહી દે તો તમારે બાકીનું જીવન આ કરવું જોઈએ. બરોબર છે, ટૂંકમાં આવી કોઈ પ્રકારની જે છે ટ્રીક, આવી કોઈ પણ પ્રકારની ટેકનિક નથી કે જેનાથી આપણે ડિસાઇડ કરી શકીએ કે વોટ શુડ વી ડુ ઇન ફ્યુચર. વી કેન હાવ એવર યુઝ અ કોમ્બિનેશન ઓફ સેલ્ફ અસેસમેન્ટ ટૂલ. તો હા, આપણે સેલ્ફ અસેસમેન્ટ માટેના જે ટૂલ છે એના કોમ્બિનેશનનો ઉપયોગ કરી શકીએ, ધેટ વિલ એડ અસ ઇન ઓલ ડિસિઝન, કે જે આપણા ડિસિઝનમાં આપણને મદદરૂપ થાય. આવા ઘણા બધા ટૂલ્સ છે, આવા ઘણા બધા ઓજારો છે કે જેના ઉપયોગથી આપણે નક્કી કરી શકીએ, સેલ્ફ અસેસમેન્ટ કરી શકીએ. ચલો રાવ મીન, તો સેલ્ફ અસેસમેન્ટ ઇઝ અ સેકન્ડ સ્ટેપ which is carried out after introspection. તો સ્વની આકારણી એ બીજું સ્ટેપ છે કે જે આત્મનિરીક્ષણ પછી કરવામાં આવે છે. It gives us a true picture of our nature, behavior, character, personality and performance with identifiable attribute for each of them, which are generally specified by various employment agencies during a self-assessment. To self-assessment, we gather information about ourselves.
ખુદ વિશે ઇન્ફોર્મેશન એકઠી કરીએ છીએ ઇન ઓર્ડર ટુ મેક એન ઇન્ફોર્મ્ડ કેરિયર ડિસિઝન, કે જેથી કરીને આપણે એક સારો ડિસિઝન લઈ શકીએ. અ સેલ્ફ અસેસમેન્ટ શુડ ઇન્ક્લુડ અ લુક એટ અવર વેલ્યુઝ ઇન્ટરેસ્ટ પર્સનાલિટી અને એપ્ટિટ્યુડ. જો સેલ્ફ અસેસમેન્ટમાં ચાર વસ્તુ ઇન્ક્લુડ થવી જોઈએ. એક તો કે આપણી વેલ્યુઝ, સેકન્ડ યોર ઇન્ટરેસ્ટ, થર્ડ ઓર પર્સનાલિટી, અને ફોર્થ ઓર એપ્ટિટ્યુડ્સ. બરોબર છે. હવે શું છે જાત જાતનો મિનિંગ આપણે સમજીએ ડિટેલમાં. એવી કઈ વસ્તુ છે કે જે આપણા માટે મહત્વની છે, લાઈક અચીવમેન્ટ, સ્ટેટસ, ઓટોનોમી, ઇન્ટરેસ્ટ. ઇન્ટરેસ્ટ એટલે શું? આપણો રસ, આપણને એમાં રસ છે. વોટ વી એન્જોય ડુઈંગ, આપણે શું કરવું એન્જોય કરીએ. ધેટ ઇઝ પ્લેઇંગ ગોલ્ફ, ટેકિંગ લોંગ વોક, હેંગિંગ આઉટ વિથ ફ્રેન્ડ્સ. હવે તમે પણ બધું એડ કરી શકાય, ચેકિંગ વિથ ફ્રેન્ડ્સ. બરોબર છે. પછી પુટિંગ અપડેટ્સ ઓન ઇન્સ્ટા, આ બધું તમે કરો જ છો. તો એના માટે એડ કહેવાય પર્સનાલિટી, પર્સન્સ ઇન્ડિવિજ્યુઅલ ટ્રીટ. તો પર્સનાલિટી એટલે શું? તો વ્યક્તિના વ્યક્તિગત ગુણ, મોટિવેશનલ ડ્રાઈવ્સ, એની અંદર રહેલા પ્રેરણાત્મક વિચારો, ની એટીટ્યુડ. પછી આવશે એક્ટિવિટી. તો કે ધ એક્ટિવિટીઝ વી આર ગુડ એટ, કઈ પ્રવૃત્તિમાં આપણે સારા છીએ, કઈ પ્રવૃત્તિ આપણે બેસ્ટ વેમાં કરી શકીએ છીએ, જેમ કે રાઇટિંગ, કમ્પ્યુટર પ્રોગ્રામિંગ, ટીચિંગ. એન એપ્ટિટ્યુડ મે બી અ નેચરલ સ્કિલ ઓર વન બી અક્વાયર. તો એપ્ટિટ્યુડ છે એ નેચરલ સ્કિલ હોઈ શકે, અથવા તો એવી સ્કિલ પણ હોઈ શકે કે જે સ્કિલ આપણે અક્વાયર કરીએ. નાઉ વાય ઇટ શુડ બી ડન? સેલ્ફ અસેસમેન્ટ શું કામ કરવું જોઈએ? તો સેલ્ફ અસેસમેન્ટ ઇઝ ડન વિથ અ વ્યૂ ટુ નો વન્સ નેચરલ એન્ડ ઇનહેરિટ તમારામાં કુદરતી અને વારસાગત કયા ગુણો આવ્યા છે. એક્ઝામિન ધેર સુટેબિલિટી ફોર વેરિયસ કેરિયર કોર્સ એન્ડ સર્વિસીસ. તો અલગ અલગ કેરિયર કોર્સ અને સર્વિસીસ માટે એની યોગ્યતા શું છે? ઇટ ઇઝ અ સેલ્ફ સેન્ટ્રિક એક્સરસાઇઝ, તો એક સ્વ કેન્દ્રિત કસરત છે, વિચ ઇઝ ટુ બી કેરીડ આઉટ સિન્સિયરલી, કે જે સિન્સિયરલી, ઓનેસ્ટલી, ટ્રુથફુલી કરવી જોઈએ. ઇન ઓર્ડર ટુ ડિસ્કવર વન્સ પોઝિટિવ એન્ડ નેગેટિવ એટ્રીબ્યુશન, કારણ કે તો જ તમે તમારા પોઝિટિવ અને નેગેટિવ ગુણ જાણી શકો, અસર્ટેન ધેર પ્રપોર્શન એનું પ્રમાણ નક્કી કરી શકો, વિચ કેન ઇન્ડિકેટ વન્સ ઓવરઓલ નેચર. ચલો ફેઝ વન, પર્સનલ એટ્રીબ્યુટ. તો પર્સનલ એટ્રીબ્યુટ ડેમોન્સ્ટ્રેટ ધ બેઝિક નેચર એન્ડ કેરેક્ટર ઓફ અ પર્સન. તો પર્સનલ એટ્રીબ્યુટ શું બતાવે છે? તો કે વ્યક્તિમાં બેઝિક નેચર શું છે, કેરેક્ટર કેવું છે. દે આર ઇનહેરન્ટ પાર્ટ ઓફ હ્યુમન બીંગ્સ. તો વ્યક્તિમાં રહેલા
વારસાગત ગુણ છે એન્ડ એન્ડોવ ટુ ધેમ ફ્રોમ ધ ટાઈમ ઓફ ધેર બર્થ. અને વ્યક્તિમાં જન્મજાત આ ગુણ આવે છે. એ ડિફર્સ ફ્રોમ પર્સન ટુ પર્સન, ઇવન ફોર ટ્રી, વ્યક્તિએ વ્યક્તિએ આ ગુણ જુદા જુદા હોય. ઇવન કે ટ્રી જોઈ ને તો એના માટે આ વસ્તુ જુદી જુદી. ધીસ પર્સનલ એટ્રીબ્યુટ આર ક્લાસિફાઈડ અંડર ફાઈવ હેડ. બરોબર છે. તો જો આપણે પર્સનલ એટ્રીબ્યુટ નું ક્લાસિફિકેશન આપ્યું છે, ચલો ક્લાસિફિકેશન ઓ પર્સનલ એટ્રીબ્યુટ એટલે કે તમારા વ્યક્તિગત ગુણોનું વર્ગીકરણ. તો સૌથી પહેલા આવશે આની અંદર મેન્ટલ એટ્રીબ્યુટ. બરોબર છે. એટલે કે માનસિક ગુણ. તો જો માનસિક ગુણોમાં શું આવે તો ઇટ ઇન્ક્લુડ્સ એમ્બિશન, આપણી મહત્વાકાંક્ષા, વિલ પાવર આપણી ઈચ્છા શક્તિ, ટેનેસિટી ફોર્મનેસ આપણી મક્કમતા, ઇન્ટ્યુશન ડિટર્મિનેશન ઇન્ટિગ્રિટી રિસ્પોન્સિવનેસ અવેરનેસ આપણી જાગૃતિ પ્રતિક્રિયા. તો દરેક ઇવેન્ટ સામે આપણે કેવી રીતે બિહેવ કરીએ છીએ તો તેમાં આવશે મેન્ટલ એટ્રીબ્યુટ. ચલો મેન્ટલ એટ્રીબ્યુટ પછી આવશે નંબર ટુ ઇમોશનલ એટ્રીબ્યુટ. તો ઇમોશનલ એટ્રીબ્યુટમાં શું આવશે? સેન્સિટિવિટી આપણી સંવેદનશીલતા, સિન્સિયરિટી, એંગર, ડેરિંગ એટલે કે હિંમત, કોન્શિયસનેસ આપણો ટેમ્પરામેન્ટ પકડનો પારો અમુકનો હંમેશા ઊંચો જ હોય, મોરાલિટી, પોલાઇટનેસ, અઝર્વિવનેસ, કિનનેસ, ટોલરન્સ, સહિષ્ણુતા એટસેટ્રા. પછી આવશે સાયકોલોજિકલ એટ્રીબ્યુટ નંબર થ્રી. તો સાયકોલોજીકલ એટ્રીબ્યુટમાં આવશે મેચ્યોરિટી, સ્ટેબિલિટી, આઉટલુક, ઇનિશિયેટિવ, કન્સિસ્ટન્સ, પેસિવનેસ, એક્સટ્રોવર્ટ, ઇન્ટ્રોવર્ટ. બરાબર છે. એટલે કે આપણે જે છે બહુ બોલતા છીએ કે આંતરમુખી છીએ, અમુક લોકો શું હોય કે બહાર કઈ બોલતા જ ના હોય, મનમાં મનમાં ભરી ગયેલા, તો એને ઇન્ટ્રોવર્ટ કહેવાય. જે વ્યક્તિ બોલી નાખતો હોય એક્સટ્રોવર્ટ કહેવાય, મનમાં રાખતો ના હોય. સલ્કી એટીટ્યુડ માઇન્ડસેટ, સલ્કી એટીટ્યુડ માઇન્ડસેટ, સ્ટબન, સ્ટબન એટલે જિદ્દી, ચક્કી બલમ કે આમ ખાવું એટલે ખાવું જોઈએ. પછી આવશે ઇન્ટેલેક્ચ્યુઅલ એટ્રીબ્યુટ. ઇન્ટેલેક્ચ્યુઅલ એટ્રીબ્યુટ એટલે શું? તો કે બુદ્ધિમત્તાને લગતા ગુણ. તો આની અંદર શું આવશે? તો કે ઇન્ટેલેક્ટ, લોજિક, એક્સપ્રેશન, ક્રિએટિવિટી, મેમરી, રીઝનિંગ, ઇન્જેન્યુઇટી એટસેટ્રા. બરાબર છે. ઇન્ટેલેક્ટને લગતા બધા ગુણ અહીં આવશે ઇન્ટેલેક્ચ્યુઅલ એટ્રીબ્યુટ. અને પછી આવશે ફિઝિકલ એટ્રીબ્યુટ. Thank you.
શારીરિક ગુણોમાં પર્સનાલિટી, સ્ટેમિના, સ્ટ્રેન્થ, કેપેસિટી, ઓપિનિયન્સ, બિલિંગ એન્ડ્યોરન્સ, હેલ્થ એટસેટ્રા. ઇટ ઇઝ બિલીવ ધેટ ફર્સ્ટ ટુ ટુ આર બે ઇન બોન્ડ બરાબર છે. મેન્ટલ અને ઇમોશનલ એટ્રીબ્યુટ વ્યક્તિમાં ઇન્ડોર છે, જ્યારે રિમેનિંગ કેવા છે તો એ કેન બી ડેવલપ થ્રુ ધી યર્સ ડ્યુરિંગ અપબ્રિંગિંગ. તો ધીઝ આર ડેવલપ ક્વોલિટીઝ. ચલો નાઉ રિક્વેસ્ટ એટ્રીબ્યુટ ફોર ઓર એરી. એના પછી છે એસેન્શિયલ એટ્રીબ્યુટ, ડિઝાયરેબલ, ઓપરેશનલ. ચલો હવે રિક્વાયર્ડ એટ્રીબ્યુટ ફોર ઓર ઓન એરિયા એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું. બરોબર છે. એક્સરસાઇઝ પણ પેજ નંબર 24 માં 24માં પેજ ઉપર બરોબર છે. જુઓ ફાઇવ પિલર્સ એક સાથે પૂછાતા નથી. જનરલી આમાંથી કોઈ પણ બે પિલર પૂછાય છે 10 માર્ક્સમાં. બરોબર છે. તમારા વખતે 14 માર્ક્સના ક્વેશ્ચન હશે એટલે 3 પિલર પૂછાઈ શકે, અથવા 5 પિલર પૂછાઈ શકે. કારણ કે 42 માર્ક્સ તમારું પેપર છે એટલે આ રીતના દિવસે ડિસ્ટ્રીબ્યુટ થશે. બરોબર. ચાલો થેન્ક યુ. આગળ આપણે નેક્સ્ટ સેશનમાં કરશું. Thank you.